હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અડ્ડા 71 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ મહત્વનો ટોપિકની વાત કરશું. ટૂંક સમયમાં જે એક્ઝામ આવી રહી છે તેમાં આ ટોપિક તમને ખૂબ જ ઉપયોગી થશે. આમાં આપણે બંધારણના મહત્વના અનુચ્છેદ એટલે આપણે મિત્રો દરેક અનુચ્છેદ નથી જોવાના. જે આઈએમપી અનુચ્છેદ છે તેની આજે આપણે ચર્ચા કરી લઈએ ટૂંકમાં. સૌ પ્રથમ જોઈએ તો અનુચ્છેદ નંબર 1, અંકનું નામ અને તેનું રાજ્ય ક્ષેત્ર. બરોબર, આ પહેલો અનુચ્છેદ છે, મોસ્ટ આઈએમપી અનુચ્છેદ છે મિત્રો. ટોપ જે 7 અનુચ્છેદ છે તે મોસ્ટ આઈએમપી છે. બીજું, નવા રાજ્યો ઉમેરવાની સત્તા જે છે તે સંઘની હોય. આ તમને ખ્યાલ જ છે. નવા રાજ્યો ઉમેરવા અથવા તે નવા રાજ્યોને કાઢવા, એમ કે હમણાં જમ્મુ કાશ્મીર જે છે તેને 2 ભાગમાં ડિવાઈડ કરી દીધું, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. તે બધી સત્તાઓ છે તે સંઘના હાથમાં છે, આવું આપણું અનુચ્છેદ નંબર 2 કહે છે. મિત્રો અક્ષર થોડાક સારા નથી, તે ચલાવી લેજો, કારણ કે હજુ આપણે આ રીતે ભણાવવાની નવી શરૂઆત જ કરી છે. તો ત્રીજો જે છે, નવા રાજ્યોની રચના. એટલે આમાં જો મિત્રો, આ બીજા અને ત્રીજા અનુચ્છેદમાં ખાસ કન્ફ્યુઝન ન થવું જોઈએ. આમાં આપણને એમ કીધું છે કે કોઈ પણ જે રાજ્ય છે તેનું નામ બદલવું અથવા તેને બીજા રાજ્ય સાથે જોડવું, આ વસ્તુ છે તે આમ બીજા નંબરના અનુચ્છેદમાં આવે છે. અથવા તો કોઈ પણ રાજ્યને છૂટા પાડીને 2 રાજ્ય કરવા. અને જે અનુચ્છેદ નંબર 3 એમાં એવું કહે છે કે કોઈ જે રાજ્ય છે તે અસ્તિત્વમાં જ નથી, તેમાં નવું રાજ્ય બનાવવું હોય તો તેના માટે અનુચ્છેદ નંબર 3 ખાસ જોજો. હવે અનુચ્છેદ નંબર 6, પાકિસ્તાનમાંથી ભારતમાં આવતા નાગરિકો માટેનો અનુચ્છેદ છે. અને અનુચ્છેદ નંબર 7 છે એ ભારતમાંથી પાકિસ્તાન જતા નાગરિકો માટેનો અનુચ્છેદ છે. તો મિત્રો યાદ રહી ગયું, પહેલા 7નો 1, 2, 3, છઠ્ઠો અને 7મો અનુચ્છેદ. હવે આગળ જોઈએ, હવે મૂળભૂત અધિકારો. આગળ આપણે શું જોવાનું છે? મૂળભૂત અધિકારો. આના જે અનુચ્છેદ છે, આને લગતા અનુચ્છેદ જે છે તે આપણે જોવાના છે. સૌ પ્રથમ જોઈએ તો 12 નંબરમાં મૂળભૂત અધિકારોની વ્યાખ્યા આપેલી છે. બરોબર છે. પછી આગળ જોઈએ, 14 નંબર અનુચ્છેદ છે તે સૌને સમાન કાયદો અને કાયદા સામે સમાન રક્ષણ. એટલે દરેકને માટે કાયદો સમાન હોવો જોઈએ. કોઈ નીચી જ્ઞાતિનો કે ઊંચી જ્ઞાતિનો ન હોવો જોઈએ, એવું આ મૂળભૂત અધિકારો જણાવે. એટલે દરેકને પોતપોતાનું માટે લડવાનો અધિકાર છે. પછી આગળ જોઈએ, 15મો અનુચ્છેદ છે, ધર્મ, જાતિ, જ્ઞાતિ અને લિંગના આધારે ભેદભાવ નહીં. ધર્મના આધારે કોઈ પણ નીચી જ્ઞાતિનો હોય કે ઊંચી જ્ઞાતિનો હોય, કોઈ બાબતમાં ધર્મના આધારે ભેદભાવ કરવો જોઈએ નહીં. કોઈ પણ ધારો કે મંદિરમાં જતા હોય તો તેમાં કઈ નીચી જ્ઞાતિનો છે, કઈ ઊંચી જ્ઞાતિનો છે, તે પ્રમાણે ભેદભાવ થવો જોઈએ નહીં, આવું 15 નંબરનો અનુચ્છેદ કહે છે. પછી આગળ જોઈએ 16 નંબરનો અનુચ્છેદ, નોકરીમાં અનામત. નોકરીમાં અનામત એટલે આમાં આપણે જોઈએ તો 3 પ્રકારની અનામત આલે છે અત્યારે: એસટી, એસસી અને ઓબીસી. એમાં જે એસટી અને એસસી અનામત છે તે નોકરીમાં અનામત છે તે 16 નંબરના આધારે અનામત આપવામાં આવે છે. પછી આગળ જોઈએ, અસ્પૃશ્યતા નાબૂદી. અસ્પૃશ્યતા એટલે કોઈ પણ નીચી જ્ઞાતિનો વ્યક્તિ છે કે ઊંચી જ્ઞાતિનો વ્યક્તિ છે તે એકબીજા પ્રત્યે અસ્પૃશ્યતા રાખી શકે નહીં. આ અનુચ્છેદ 17 નંબર છે, અસ્પૃશ્યતા નાબૂદી. 18 નંબર છે, ખિતાબોની નાબૂદી. એટલે જે સૌ પ્રથમ જે કિતાબો આવતા હતા આપણે આઝાદ થયો તે પહેલાના, કે રાજાશાહી વાળો કિતાબ અથવા સર આગળ લગાવતા હતા, આ દરેક જે કિતાબો છે તે નાબૂદ કરવામાં આવે છે, આવું 18 નંબરનો અનુચ્છેદ કહે છે. હવે આપણે સ્વતંત્રતાના લગતા અનુચ્છેદમાં આપણે જવાના છીએ. તો તેમાં જોઈએ, સૌ પ્રથમ અનુચ્છેદ નંબર 19 છે તે વાણી સ્વાતંત્ર્ય છે. એટલે દરેક વ્યક્તિને કોઈ પણ વાત બોલવાનો અધિકાર હોય છે. અનુચ્છેદ નંબર 20 છે તે ગુના માટે દોષિત ઠેરવવા સામે રક્ષણ. એટલે કે અનુચ્છેદ નંબર 20 એવું કહે છે કે કોઈ પણ જે પોલીસ છે કે કોઈ પણ કાનૂની કાયદો છે તે જે તે વ્યક્તિને તમે દોષી ઠેરવો છે તો તેની સામે તેને લડવાનો મોકો આપે છે, તેને સીધો તમે દોષિત ઠેરવી શકો નહીં. પછી મિત્રો આ 21 નંબરનો છે, મોસ્ટ આઈએમપી છે મિત્રો, જીવન અને શરીર સ્વતંત્રતાનો અધિકાર.
જીવન જીવવાનો અને શરીરની સ્વતંત્રતાનો અધિકાર છે દરેક વ્યક્તિને. અને આ એક ખાસ જોજો આ મિત્રો, આ 21 એ અનુચ્છેદ છે તે શું કહે છે? 21 એ મુજબ શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે. શું? શિક્ષણનો અધિકાર, રાઇટ ટુ એજ્યુકેશન. રાઇટ ટુ એજ્યુકેશનનો અધિકાર આપવામાં આવ્યો છે. પછી આગળ શું જોવાનું છે? 12 નંબરનો અનુચ્છેદ શું કહે છે? અમુક પરિસ્થિતિમાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ મળે છે દરેક વ્યક્તિને. પછી આગળ શું? આગળ જોઈએ તો અનુચ્છેદ નંબર 23, મનુષ્ય વેપાર અને મનુષ્યની બળજબરીપૂર્વક મંજૂરી સામે પ્રતિબંધ. આ અનુચ્છેદનો જે ચોઈસ છે આ તો મોસ્ટ ટાઈમ અનુચ્છેદ છે, બાળ મજૂરી. ચાલો મિત્રો, હવે આગળના અનુચ્છેદની આપણે વાત કરીએ. આગળના બીજા અનુચ્છેદ છે અનુચ્છેદ નંબર 32, તો સુપ્રીમ કોર્ટ માટેની રીટ. આમાં મિત્રો બે પ્રકારની રીટ તો મુખ્યત્વે 5 પ્રકારની જ છે, પણ તેમાં સુપ્રીમ કોર્ટ માટેની અલગ રીટ છે. તે રીટમાં સુપ્રીમ કોર્ટ માટે પણ અલગ જોગવાઈઓ છે અને હાઈકોર્ટ માટે પણ અલગ જોગવાઈઓ છે. તેની આગળ ભવિષ્યમાં આપણે ચર્ચા કરશું જ તે. પછી જોઈએ 39 તો સમાન ન્યાય અને મફત કાનૂની સહાય. એટલે કે દરેક વ્યક્તિ નાનો હોય કે મોટો હોય તે સરકારી વકીલ દ્વારા મફત કાનૂની સહાય મેળવી શકે છે. પછી આગળ જોઈએ 40 નંબરનો અનુચ્છેદ, મોસ્ટ આઈએમપી અનુચ્છેદ છે મિત્રો, ગ્રામ પંચાયતની રચના. પછી 44 નંબરનો અનુચ્છેદ છે કોમન સિવિલ કોડ, એટલે દરેક માટે સમાન કાયદો. પછી 51 નંબરનો અનુચ્છેદ છે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ. અને 51 એ અનુચ્છેદ છે મૂળભૂત ફરજો. તો મિત્રો આ હતા મહત્વના અનુચ્છેદ છે. આશા રાખું છું મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નવા લેક્ચરમાં.